આજે એટલે કે 29 ઓક્ટોબરે ધનતેરસ છે. આને ધન ત્રયોદશીના નામે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર ધનતેરસનો પર્વ આસો માસના કૃષ્ણ પક્ષની તેરસના રોજ ઉજવવામાં આવે છે. ધનતેરસ પર લોકો સોનું, સોનાના આભૂષણો, ચાંદી, ચાંદીના સિક્કા, નવી ગાડી, પિત્તળના વાસણ વગેરેની ખરીદી કરતા હોય છે. ત્યારે આજે આપણે પંડિત પંકજ શાસ્ત્રી પાસેથી જાણશું કે ધનતેરસનું મહત્વ શું છે, તેનું મુહૂર્ત શું છે. ધનતેરસની મુહૂર્તની વ્યાખ્યા કરીએ તો આ વખતે મંગળવારે ધનતેરસ મનાવવામાં આવશે. મંગળવારની વ્યાખ્યા છે કે 29 તારીખ અને મંગળવારમાં જો આપણે ધનતેરસની પૂજા કરવી હોય તો સારામાં સારું સવારના 9 વાગ્યાથી લઈ 1:30 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી લઈ 4:30 સુધી અને પછીથી સાંજે 7:30થી લઈ અને 9 વાગ્યા સુધી આ મુહૂર્તો એ ઉત્તમ મુહૂર્ત છે ધનની શુદ્ધિ માટે. ધનની શુદ્ધિ માટેની વ્યાખ્યા કરી છે કે ભાઈ આપણે આપણી પાસે જે પ્રાપ્ત થયેલું ધન, ધનની વ્યાખ્યામાં એક તો આપણી પાસે પ્રોપર્ટી હોય, આપણી પાસે એટલે સાધનો હોય, આપણે જે ઝવેરાત અને પૈસા ભેગા કરેલા હોય એની શુદ્ધિ એટલે એનું પૂજન કરવું, પણ ખરેખર સાથે લક્ષ્મીનું પૂજનની વ્યાખ્યા છે. તો આપણે ત્યાં જો દીકરી હોય તો એ દિવસે દીકરીની પણ પૂજા કરવી જોઈએ. આપણે ત્યાં આપણી પત્ની હોય તો પત્નીની પણ લક્ષ્મી રૂપી પૂજા કરવી જોઈએ. આપણી માતા હોય તો માતાની પણ આપણે પૂજા કરવી જોઈએ, કેમ કે એ પણ લક્ષ્મીમાં ગણાય છે. આ વૈભવ પ્રાપ્ત થયેલો આ દ્રવ્ય જે આપણે સુવર્ણ અને રજત એની જે જે ભાઈ મુદ્રાઓ હોય કે ઓર્નામેન્ટ્સ હોય એની તો પૂજા કરીએ, એની તો શુદ્ધિ કરીએ જ છીએ, પણ આ લોકો જે પ્રત્યક્ષ છે કે ભાઈ માતા, બહેન, પત્ની એ આપણા ઘરના હરતા ફરતા લક્ષ્મી છે. આપણી પાસે જે વૈભવ હોય એ વૈભવમાં માનો કે ભાઈ સંસાધન એટલે કે ભાઈ આપણે ગાડી છે, જમીન છે, પશુધન છે, એની પણ પૂજા સાથે સાથે કરી શકાય છે. અને એ કરો તો એ ધનમાં વૃદ્ધિ થાય અને વૃદ્ધિ કરવા માટેની પ્રક્રિયા એટલે ધનતેરસ. ધનતેરસે માતા લક્ષ્મી, ધનપતિ કુબેર, દેવતાઓના વૈદ્ય ધનવંતરીની પૂજા શા માટે કરવામાં આવે છે અને તેની પૂજા વિધિ શું છે? આમાં ધનનો ભંડાર કોની પાસે છે? તો કે કુબેર પાસે. ભગવાન શિવની કૃપાથી એમને વરદાન મળેલું છે અને કુબેર, એ કુબેરની પાસે જે ભંડાર છે એની જો પૂજા કરવામાં આવે, એના યંત્રની જો પૂજા કરવામાં આવે તો આપણી પાસે જે ધન છે એમાં વૃદ્ધિ થતી રહે અને એ હંમેશા એનો ભંડાર ભરેલો રહે છે. અને એ ભંડાર ક્યારે પણ ખાલી નથી થતો અને એમાં ઉમેરો થતો રહે માટે કુબેરજીની પૂજા છે. લક્ષ્મીજીની પૂજા એટલા માટે કે લક્ષ્મી એ સર્વોપરી અને સર્વ સમયે સર્વ કાર્યમાં ઉપયોગી થાય છે માટે લક્ષ્મીની પૂજા છે. એટલે એમના યંત્રની પણ પૂજા કરી શકાય અને એથી પણ વિશેષ જે આપણી પાસે દ્રવ્ય હોય, અલંકાર હોય એની પૂજા તો એ પણ કરી શકાય છે. આ દિવસે શા માટે સોનાના આભૂષણો, ચાંદી, ચાંદીના સિક્કા, નવી ગાડી, પિત્તળના વાસણો ખરીદવામાં આવી છે? કારણનો એટલું જ છે કે તમારી પાસે જે પ્રાપ્ત થયેલું ધન છે એ ધનનો સદુપયોગ થાય. સદુપયોગની વ્યાખ્યા છે કે આપણે આપણા મોજશોખ પૂર્ણ કરવા માટે આ રીતના અતિશય કિંમતી સાધનો આપણે લાવતા હોય છે, અતિશય કિંમતી આપણે આપણા અલંકારો લાવતા હોય છે, આપણે અતિશય કિંમતી બીજી પ્રોપર્ટી છે કે ભાઈ બીજી એટલે જગ્યાએ રોકાણ કરવું તો એ આપણા વૈભવમાં કાં તો આપણા ધનમાં વધારો થાય એના માટેની પ્રક્રિયા એટલે કે આ ખરીદવું અને લેવું એ જ ધનનો સદુપયોગ છે. પણ ખોટા માર્ગે જાય, કાં તો ડબલ કરવાના વિચારથી જાય, કાં તો કોઈનું અહિત કરવાના વિચારથી થાય તો એ ધન હાનિ પહોંચાડે છે. એ ન પહોંચે માટે આ રીતના અલંકાર સાધન એટલે કે ભાઈ જે તમારે ગમતી હોય સાધનની ગાડી, કાં તો ગમતી જમીન અને તમને અનુકૂળ હોય એવા નિવાસો તમે ખરીદી શકો છો.
આવા જ અન્ય વિડીયો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.